So gochri, basically the word gochri is used for Jain sadhu sadhus, whatever food they take. So gochari, the word itself indicates gochari is from cow. ગાયને ગો કહેવાય છે, ગૌ માતા, બરાબર. તો ગાયો જે રીતે ચરે ને એ ચર્યા સાધુ સાધુજીએ ફોલો કરવાની. તો ગાયો કેવી રીતે ચરે આપણને તો ખબર ન હોય, પણ વિલેજમાં બધાને ઘણાને ખ્યાલ હશે. They take grass from some places. They don't take the whole of grass. They take some upper portion, then move to other place. Similarly, સાધુ સાધ્વીજીઓને એ રીતે આદેશ છે કે તમારે ગોચરી એવી રીતે લેવાની કે કોઈ શ્રાવક શ્રાવિકાના ઘરે એ રીતનો થાય કે બધું વપરાઈ જાય. એટલે યુ ટેક 1 or 2 રોટી ફ્રોમ વન પ્લેસ, 1 or 2 ફ્રોમ અધર, લાઈક ધેટ. એટલે શું એ લોકો પોતે પોતાનું વાપરી બી શકે અને એમ ન લાગે કે મારે સાધુને બોલાવ્યું એટલે હવે મારે પછી નવું બનાવવું પડે. તે મોટો દોષ લાગે. એમના વિશે પછી પાછું આરંભ સમારંભ કરવો પડે, બાજુ બીજી બધી જીવ હિંસા થાય. ઓકે, મને નો આઈ ડિડન્ટ નો ગોચરી નો મીનિંગ એટલે ગો જે રીતે ચાલે. ધેટ્સ વેરી ઇન્ટરેસ્ટિંગ એકચ્યુઅલી. તો તમારા ઘરમાં લાઈક સુરતમાં ઓબ્વિયસલી ઓલમોસ્ટ ડેઈલી બેસિસ પર જૈન સાધુ સાધ્વીઓ આવે છે, which is really amazing because I have also stayed there and that's when I got my first so many opportunity to kind of see how it happens, and I have also offered food to the Jain monks and nuns. So very nice. So first એ લોકો જ્યારે આવે છે they are saying what they are saying, ધર્મલાભ. ધર્મલાભ. અને આપણે પધારો પધારો કહેવાનું એટલે વેલકમ કરવાનું શોર્ટ. અને દેર આર બેઝિક થિંગ્સ કે ઘણીવાર શું છે એ લોકો આવે અને આપણે એમ થાય કે અવર કુકિંગ ઇઝ નોટ ડન ઓર ઇટ ઇઝ ઇનકમ્પ્લીટ. ડોન્ટ વરી, વી હેવ ટુ ઓફર વોટ ઇઝ અવેલેબલ, બીકોઝ ઘણી અનકુક ચીજ પણ આપણે ત્યાં રેડી હોય છે. ફોર એક્ઝામ્પલ, સ્મોલેસ્ટ બ્રેકફાસ્ટ આઈટમ ખાખરા હોય કે સમ ગોળ હોય કે સાકર ખાંડ ખડી સાકર હોય, ઘી હોય, કોઈ કોઈ ચીજમાં દવા તરીકે એ લોકોને સૂંઠ ને ઘી વાપરવાનું હોય. એટલે વોટ ઇઝ અવેલેબલ વી હેવ ટ્રાય ટુ ઓફર. અને કેળા જેવી ચીજ છે ફ્રૂટમાં, એ આપણે ઓફર કરી શકીએ. બનાનામાં એવું છે કે બનાના લૂમમાંથી તોડેલા હોય તો ઇટ ઇઝ અલાઉડ. બાકી બીજા બધા ફ્રૂટ્સમાં એવો નિયમ છે કે સચિત હોય અને અચિત હોય. 48 મિનિટ સુધી એક ફ્રૂટ હોય એ સચિત રહે, સો ઇટ ઇઝ વિથ લાઈફ, અને અચિત ઇઝ વિધાઉટ લાઈફ. સો ધેટ વન હેઝ ટુ નો. એટલે આમ બેઝિકલી વોટ એવર ઇઝ ઓફર, એ જે અવેલેબલ હોય એ આપણે ઓફર કરવી જોઈએ. એટલે for specific items lot of rules are there, like if milk is there it is boiled, pani of course is boiled, fruit also there are achit or sachit, like if a full fruit is there it is called alive, so you have to cut it, peel the skin and remove the seeds, then the pieces can be kept for 48 minutes. Only after that it can be offered. From where we will know all these rules? Actually, if you are in touch with the monks, you can really get that. Otherwise, there are some books where, you know, ગોચરીના 42 દોષ હોય છે. એટલે એમાં ડિવિઝન્સ છે. 16 આર ફ્રોમ શ્રાવક સાઈડ, એટલે તમે શ્રાવક ગ્રહસ્થ સાઈડ, એને કઈ રીતે બનાવવાનું, કઈ રીતે એ દોષ એના સાઈડમાં. 16 છે સાધુના સાઈડ, જ્યારે લેવા આવે ત્યારે એમને શું અવોઇડ કરવાનો. અને 10 જે છે એ બેવના કોમન છે. એટલે એ બોડીને 42 થાય છે. એમાં મેઇન આવે છે આધાકર્મી કહેવાય. આધાકર્મી એટલે જે સાધુના ઉદ્દેશથી બનાવો ને એ સાધુને ખપે નહીં. તમે ફોર એક્ઝામ્પલ અમે વિચારો કે હમણાં સાધુ આવશે, 10 રોટલી મારી કરી છે, આ બીજી 10 રોટલી એમની કરી, તો 20, એટલે આપણે બરાબર ઓફર કરશું, તો એ આધાકર્મી થાય, એમને બહુ દોષ લાગે. તો આ ઘણા લોકો છે ને આ રીતે બનાવે, તો એ માટે પોતાને દોષ લાગે, પોતાને પૂરો લાભ બી નથી થતો, અને એ લોકોને બી આપણે દોષિત આહાર કરીએ એટલે એ લોકોને બી ઘણા દોષો સેવવા પડે. એટલે એ સમજણ જો હોય તો મને કે ભાઈ પહેલા એવું હતું ને કે જોઈન્ટ ફેમિલી કન્સેપ્ટ હતો, તો યુઝ ટુ હેવ 5 or 6 or 7 people in a family. તો ઘણી ચીજો શું, 2-4 રોટલી આમ તેમમાં કેલ્ક્યુલેશન થઈ જતું. 2 કે 3 જણ ઘરમાં હોય, 4 for you, 4 for you, 4 for you, 10 કે 12 બનાવે, એમાંથી 2 કે 4 ઓફર કરો તો એવરીથિંગ goes haywire, your calculation will not work. થોડીક ઉદારતા જો શ્રાવકોમાં આવે, they will have કે ભાઈ મારે કોઈકને ઓફર કરવી છે. આપણે જેમ પર્સનલમાં કોઈ જગ્યાએ ડિનરમાં, લંચમાં વી કેન સ્પેન્ડ 1000-2000 રૂપીસ, તો 2-4 રોટલી વધારે રાખે, થોડુંક એકાદ વાડકી દાળ વધારે કરીએ, તો આપણે કોઈકને ઓફર કરી શકીએ, પણ નિર્દોષ આહાર મળે એ રીતે.
એટલે I think main thing is કે એ લોકોના ઉદ્દેશથી nothing is being made or cooked or changed also. Because Yes. what you have also said is that in the kitchen and all electricity on hoy to we have to leave it on, off hoy to we Yes. have to leave it off. Like Correct. no changing has to happen even on that front કે મારા સાહેબ આવ્યા છે તો હા. લાઈટ બંધ કરી એવું કઈ ન કરાય. હા, એવું ન કરાય. અને એ હોય તો એ લોકો કંઈક લઈ ન શકે. બીજી વાત છે કે તમારે એમાં જો કાચા પાણીનો હાથ હોય એટલે અનબોઇલ્ડ વોટર તો તમે ઓફર ન કરતો ઘરમાં બીજા ઓફર કરી શકે. એવી રીતે તમારા હાથમાં શાક હોય કે તમે કુકિંગ ગેસ પર કરતા હોય then you might not be able to offer anything, they will not take, but someone other એમને બી ઘણી વાર હોય કે ઘણા લેડી ઓફ ધ હાઉસ નોઝ પણ બીજાને જો જાણકારી ન હોય તો આ વખતે કામ ન લાગે, એને ખબર જ ન પડે શું કરવું. એટલે થોડુંક બેઝિક નોલેજ બધાએ થોડું થોડું રાખવું જોઈએ તો તમને લાભ મળી શકે આવો. અને આ ગોચરી વોરાવાનો બહુ મોટો લાભ છે. આપણા મહાવીર સ્વામી ભગવાન જે સમ્યક દર્શન પામ્યા એ પણ ગોચરી વોરાવાથી થયા. એમનો એક પહેલો જે ભવ હતો નૈસાર નામનો જ્યારે હતા ત્યારે પોતે જૈન ધર્મ જ નતા પામ્યા, પરંતુ એમાં તીર્થંકર ભગવાન જ્યારે એમના આત્મા હોય ને પહેલેથી જ એમના આત્મામાં વિશિષ્ટ ગુણ હોય તો એ જ્યારે પોતે રાજાના કહેવાથી જંગલમાં ગયા હતા અને વુડ કટિંગ ને બધું કરાવતા હતા ત્યારે એમનો લંચ ટાઈમ થયો એટલે એના સેવક લોકો એમને કહે છે કે ભાઈ તમે જમવાનું તૈયાર છે, આપ આવો. એ વખતે નૈસાર વિચારે છે કે કોઈ અતિથિ જો મળે તો એમને આપીને હું એમને સાધુનો એમ કલ્પના નહોતી. એ વખતે પોતે થોડેક દૂર જઈને જોવા જાય છે. આમ તો જંગલમાં શું મળે પણ એનું કંઈક નસીબ એવું કે ભવિષ્યવક્તા આવી કે એક સાઈડથી એમને બે સાધુ ભગવંત એકલા આવતા જોયા. પોતે સામે જાય છે, સાધુ ભગવંતને બોલાવે છે, એમને પછી ગોચરી બોરાવે છે, એમને વાપરે છે કારણ કે પછી જાણે છે કે એ લોકો સાર્થ સાથે હતા અને પોતે છૂટા પડી ગયા હતા જંગલમાં. એટલે પોતે જમી લીધો છે પછી પોતે એમને વળાવવા માટે જંગલના કેડી જ્યાં એન્ડ થાય છે જ્યાંથી મુખ્ય માર્ગ આવે છે ત્યાં સુધી પહોંચે છે. તો સાધુ ભગવાન તો એની દિનચર્યા ને એની વ્યવહાર જોઈને એમને એમ થાય છે કે આમને કંઈક ધર્મ વિશે વાત કરે. નોર્મલી ગોચરી માટે આવે તો કોઈ ધર્મની વાત કરે નહીં, પણ આ તો ગોચરી માટે આવ્યા નથી, તો વિહારમાં જ હતા. એટલે એમને એમ કે છે કે તમે આ મને જે માર્ગે ચડાવ્યા એ તો દ્રવ્ય માર્ગ છે, હવે હું તમને ભાવ માર્ગ સમજાવું છું. એમ કરીને એમ કે છે કે જો 4 ગતિ મેં સંસારમાં તમારો આત્મા ભટક્યો છે, આજે નૈસાર છે, કાલે બીજું થશો, કાલે તિર્યંચમાં જશો કે દેવમાં જશો, પણ યુ આર મૂવિંગ અરાઉન્ડ. એવરીબડી વોન્ટ્સ કે સુખ મળે પણ સુખ તો મળતું નથી. થોડુંક સુખ મળે પાછું દુઃખ મળે, પાછું સુખ મળે પાછું દુઃખ. તો અનંત સુખ જોઈતું હોય તો તમે આપણે આ ધર્મ પામી અને મોક્ષ પામો એ રીતે થાય. એને ધર્મનું સ્વરૂપ સમજાવે છે, દેવનું સ્વરૂપ, ગુરુનું ધર્મનું સ્વરૂપ. અને એ એમ કે છે કે આ રીતે તમે ફોલો કરો થઈ શકો. એટલે મૂળ વાત એ છે કે ગોચરી વોરાવી અને એમે સમ્યક દર્શન પામ્યા. એવી જ રીતે આપણા પૂર્વના પહેલા તીર્થંકરનું બી એ જ એક ઇન્સ્ટન્સ છે તીર્થંકર ઋષભદેવ ભગવાનનો. એ બી ગોચરી વોરાવીને સમ્યક દર્શન. સમ્યક દર્શન શું છે? બેઝિક એન્ટ્રી. વન્સ યુ આર હેવિંગ સમ્યક દર્શન એ તમારો મોક્ષ નક્કી છે. ઇટ્સ અ ક્વેશ્ચન ઓફ ટાઈમ. જેવી રીતે મહાવીર સ્વામી ભગવાનના 27 ભોગ ગણાય, તીર્થંકર ભગવાનના બધાના ભોગની ગણતરી સમ્યક દર્શનથી થાય. તો સમ્યક દર્શન ઇઝ અ વેરી ઇમ્પોર્ટન્ટ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. એ મળી જાય તો તમારું મોક્ષ તો નક્કી. બહુ બધું ભટકવાનું તમારું એક લિમિટ થઈ જાય. અચ્છા, એટલે ગોચરીનું એટલું બધું ફળ હોય છે કે ઇટ કેન ગીવ યુ સમ્યક દર્શન. ગોચરી માટે આટલા બધા નાના નાના રૂલ્સ હોય કે ઘણું લાઈક કેટલું બધું ફોલો કરવાનું. તો ઇવન ફોર મંક્સ એન્ડ ઇવન ફોર આપણા લોકો જે સાધારણ આઈ ગેસ કહેવાય તો ઓકે વન વે તો આપણી ભાવના કલ્ટિવેટ કરવા માટે ટૂલ થઈ જાય. યુ નો લાઈક આટલું બધું વિચારવું પડે સો વી હેવ ટુ કલ્ટિવેટ ધ ભાવના પ્રોપર. પણ આઈ એમ શ્યોર ઘણા લોકોને થોડું પેલું કચવાટ મનમાં થઈ જાય છે કે ઓ આટલું કરવું પડશે. લાઈક યુ નો આમ ભાવના હોય કે હા મંક્સ આવે પણ સો મે બી ઇટ્સ લાઈક મહિનામાં એકવાર આપણે મંક્સ ને બોલાવતા હોઈએ તો વી આર વેરી હેપીલી બધું ઉમળકાથી કરતા હોઈએ. પણ ઇફ મંક્સ આર કમિંગ ઓન ડેલી બેસિસ લાઈક તમારા ઘરે આવી રહ્યા તો થોડો કોઈ વાર કોઈને કચવાટ નહીં ઉભો થાય તો આટલા બધા જે રૂલ્સ આપ્યા છે એમાં એ ગેરફાયદો નથી કે કોઈ વાર યુ આર વિથ ઇરિટેશન યુ આર ડુઈંગ સમથિંગ. ઇટ ઇઝ લાઈક ધીસ કે હવે તમને એમ ખબર પડે કે આ સુપાત્ર છે, ધીસ ઇઝ ધ બેસ્ટ પાત્ર. એમ કહેવાય કે સુપાત્ર દાન જે આ છે એ સૌથી મોટું છે. જો તમને સમજણ પડે પહેલા તો પછી આપણે એમ થાય કે હવે નિયમમાં મને શું પ્રોબ્લેમ. બેઝિકલી સૌથી વધારે પ્રોબ્લેમ શું થાય છે આજકાલ આપણે જે કુકિંગમાં જે વાપરીએ છીએ ને
એટલા બધા ઇન્ગ્રેડિયન્ટ્સ એવા છે કે વિચ ઇઝ નોટ અલાઉડ. જે રીતે અત્યારના ટાઈમે કોથમીર ઇઝ નોટ અલાઉડ. કોથમીર ઇઝ અલાઉડ ઓનલી ઇન 4 months ઇન 12 months. એટલે સમજો કે આપણું ચોમાસું પૂરું થાય, અષાઢ ચોમાસાથી કારતક પૂનમ થી ફાગણ સુદ ચૌદસ ત્યાં સુધીનું જે ચોમાસું 4 મહિને એમાં એમ કોથમીર અલાઉડ હોય, ડ્રાય ફ્રૂટ્સ અલાઉડ હોય. આપણે ક્યાંય કુકિંગ જ એવી થઈ ગઈ કે બેબી માઇટ મેક ચાઇનીઝ, there lot of things are come which we cannot offer. એવી રીતે કોથમીર આપણે વાપરીએ કે આજે કાજુ કે કઈની ગ્રેવી બનાવીને શાક બનાવીએ તો ધીસ આર નોટ અલાઉડ. એટલે તમને એમ થાય કે મોંઘ આવે તો મને આ બનાવવું પડશે. સિસ્ટમ એ છે કે જે સાધુ સાધ્વીને વોરી શકે એવી જ આઈટમ સાધર્મિક એટલે કે શ્રાવક શ્રાવિકાએ વાપરવી જોઈએ. પોતાના ખાણાપીણામાં આપણે બધું ચેન્જ કરી દીધું. જે આપણામાં કીધું અભક્ષ કે કોથમીર અભક્ષ થઈ જાય એ અલાઉડ જ નથી. એ આપણે વાપરીએ. કોબી અલાઉડ નથી તો કોબી આપણે વાપરીએ અને પછી આપણે વિચારીએ કે આપણે સાદું સાદું આવે તો પ્રોબ્લેમ કારણ કે આપણે એમ થાય પણ આપણે ફ્રીજનું જ બધું વાપરતા હોઈએ. તો ધીસ બીકમ્સ અ પ્રોબ્લેમ બીકોઝ વી આર નોટ ફોલોઈંગ વોટ ઇઝ ફોર અસ. આપણે પોતાના માટે જે નિયમ છે એ આપણે ફોલો નથી. આપણે બધા લેક્સ થઈ ગયા. લેક્સ થઈ ગયા તો આપણે એમ થાય એ આવશે તો મારે તો હેવ ટુ બી કેર. એટલું બી છે કેટલા બધા શ્રાવક શ્રાવિકા છે કે ગરમ ઉકાળેલું પાણી પીએ છે. તો એમને જો નિર્દોષ ઉકાળેલું પાણી પીવું હોય તો એમને જોવું જોઈએ કોઈ શ્રાવક શ્રાવિકા વાપરે છે તો આપણે અહીંયા આગળ સુરતમાં અમે વાપરીએ છીએ તો તે આસ્ક ડુ યુ યુઝ ઇટ ઓર ઇઝ ઇટ મેડ ઓનલી ફોર સાધુ સાધુ. વી યુઝ ઇટ 24 એટલે જ્યારે બી હોય ત્યારે અમે એ જ વાપરીએ. તેન દે લે છે. એ તો શું થાય કે આઈએમબી શાળા કે જે હોય ઉપાશ્રય એમાંથી જ પાણી લેવું પડે. તે તો સદોસદ થઈ જાય ને પ્રેક્ટિકલી કે સાધુ સાધુ માટે બનાવ્યો કે કોઈ વાર આંબેલ શાળા ચાલુ હોય તો બીજા બધા આંબેલ કરવા આવતા હોય. એ બી લગભગ તિથિએ આવતા હોય, રોજ ડેઈલી ટાઈમ તો ના આવતા હોય. એટલે આ વિચાર આપણે કરવાનો છે એઝ અ શ્રાવક શ્રાવિકા. જો આપણે પોતે થોડાક સમજીને ધર્મમાં હોઈએ તો આ પ્રશ્ન નથી આવતો. હું અહીંયા આગળ આવીને કે કલકત્તામાં જે હતું, પહેલા અમે કલકત્તા રહેતા હતા, નાઉ વી આર ઇન સુરત. આઈ એમ સીઈંગ મેની પ્લેસીસ યુ વિલ ફાઇન્ડ સ્ટીકર અહીંયા ચોવિયાર થાય છે, અહીંયા ઉકાળેલું પાણી વાપરે છે. That indicates what? કે those people they have adopted that style. અને હું તો ત્યાં સુધી જોઉં છું ઘણા બધા કોલેજિયન બોયઝ એન્ડ ગર્લ્સ દે આર ડુઈંગ ચોવિયાર વિચ આપણે બોમ્બેમાં કદાચ થોડુંક હશે પણ કલકત્તામાં તો ઇટ વોઝ જસ્ટ અનએક્સપેક્ટેડ. આઈ મીન ઇટ ઇઝ નોટ એક્સપેક્ટેડ. They would do that means something કે એ લોકો ત્યાં સુધી ઇક્વેટ કરી દે ચોવિયાર કરે that means he is going to give દીક્ષા. Nothing like it. એવું નથી હોતું. પણ આટલા આ સમજણ નથી બધામાં. જે ગેરસમજણ છે ને that has to be understood, હવે રેક્ટિફાઈડ. તો આપણે આ બધા એમ ન લાગે આપણને બહુ પ્રોબ્લેમ છે. ના ના આઈ ગેસ હવે પેલું ઇન્ટરમિટન્ટ ફાસ્ટિંગ નું ક્વાઇટ મોટું થઈ ગયું છે એટલે પ્રોબબ્લી યંગસ્ટર્સ કરશે આ બધું. Because anyway, even in health, they are advising intermittent fasting, which is like 16 કલાક કે એવો ગેપ રાખવાનો ખાવાનામાં. તો તમે હવે ચોવિયાર કરો તો it is a very easy way of keeping 16-hour gap because you finish eating by 7 o'clock and then next morning around 10 કે 11 o'clock કે તમે ખાઓ so that is intermittent fasting. થોડાક કલાક હા બરાબર. હા એટલે એ રીતે પણ યંગસ્ટર્સ કરતા હશે and they will start adopting some of these practices as you're saying. તો પણ ઇવન ધેન એટલે ઘણા જગ્યાઓમાં બધા monks ને બહુ ડિફિકલ્ટી પડતી હશે because as you are saying બધી લાઇફસ્ટાઇલ બહુ ચેન્જ થઈ ગઈ છે. So are they making some adjustment or કઈ પ્લાન છે થોડું એડજસ્ટ કરવાનું કોઈ ચીજો? એડજસ્ટમેન્ટ કરતા એ લોકો એમ વિચારે કે બીજા લોકોને સાચા શ્રાવક બનાવીએ તો આ જે પ્રોબ્લેમ્સ છે વિચ ઇઝ નોટ અ કરેક્ટ થિંગ વિચ વિલ. એટલે અત્યારના જુઓ તમે ઇફ યુ સી લાસ્ટ 2-3 years મેની યંગ દીક્ષાસ અહીંયા સુરતમાં હમણાં વચ્ચે 77 દીક્ષા, 20 દીક્ષા, 30 દીક્ષા એટલે ઘણી બધી ઠેકાણે. સો વોટ હેપન્સ વેન દે દીક્ષા એક ફેમિલીમાંથી કોઈ લે ને તો ફેમિલીમાં it influences about 10-20 people easily એક ઇમિડિયેટ સર્કલમાં. એટલે એમાં શું થાય કે એમાં એવું આવે કે આપણે સાધુ સાધુને આપણે તો નથી બની શકતા, કરવા જેવું છે ન કરી શકીએ. વોટ વી કેન ડુ આપણે કંઈક એવું ફોલો કરીએ કે આપણે સાધુ સાધુને કંઈક તો ઓફર કરી શકીએ. હું જો મારી લાઈફસ્ટાઈલ એ જ કરું કે હું સવારના ચાઇનીઝ ખાઉં ને સવારના બર્ગર ખાઉં કે આમ ખાઉં તો નથિંગ ટુ ઓફર. યુ કાન્ટ મેક અ રોટી ફોર ધેમ બીકોઝ યુ આર મેકિંગ ચાઇનીઝ. તો પછી તમે રોટી કેવી રીતે બનાવો? ઇટ ઇઝ નોટ એક્સપેક્ટેડ. એટલે પોતે પોતાની લાઈફસ્ટાઈલ જો ચેન્જ કરે અને એઝ ઇટ ઇઝ નોટ ધ આઈડિયલ વે ઓફ ઇટિંગ ધ ફાસ્ટ ફૂડ ઓર મેની થિંગ્સ. પણ આ સમજણ જો એમ થાય કે ધર્મની રીતે સમજણ આવે ને જસ્ટ નોટ ફોર હેલ્થ then
I think this is not a big issue. અને જૈનિઝમ ના ઇન જનરલ રૂલ્સ બહુ સ્ટ્રિક્ટ હોય છે કમ્પેર ટુ આઈ થિંક એટલીસ્ટ મેં જે બધું જોયું છે. સો હાઉ કમ લાઈક કારણ કે બીજી ઘણી જગ્યાએ એ લોકો ઇઝી કરી નાખે છે. લાઈક they just say that you need not follow rules very strictly, પણ ભાવના મેન્ટેન કરવાની. તો જૈનિઝમ એટલીસ્ટ ટ્રેડિશનલ જૈનિઝમ જે છે એમાં તમે કહેતા હતા કે મહાવીર સ્વામી ટીકા જ્ઞાની છે એટલે ઘણું બધું કહી ગયા છે. તો એનો થોડું કોને લાઈક શું કહી ગયા છે અને કેમ રૂલ્સ ચેન્જ નથી કરતા? એવું હોય કે આ મહાવીર સ્વામી ભગવાનનું ઇટસેલ્ફ નથી. મહાવીર સ્વામી ભગવાન બી એમ કે અનંતા તીર્થંકરો મારા પહેલા થઈ ગયા, એ જ હું કહું છું. અને આજે ઋષભદેવ ભગવાન crores and crores of years back we say, તો એમને બી ચોવિયારની વાત, એમને એવું નહીં કે અમારા ચોવિયાર નહીં હે, બાદ મેં ચોવિયાર, આટલા 24 તીર્થંકર થયા તો કોઈમાં ચેન્જ નથી આવતું. there is no change. અત્યારે સિમંદર સ્વામી ભગવાન મહાવિદેવમાં છે, કોઈ ચેન્જ નથી કે ચલો ભાઈ यहाँ ચોવિયાર का छोड़ो ना, नो प्रॉब्लम, नथिंग लाइक दैट, नथिंग ऑफ दैट सॉर्ट. ચોવિયાર છે કે ઘણા પ્રિન્સિપલ્સ જે છે એ ચીજ ટીકાળાબાદી જ છે, નોટ જસ્ટ ઇન મહાવીર સ્વામી ભગવાન, બધા તીર્થંકરો. એટલે એવું નથી કે આ બધું ચેન્જ, બીકોઝ આપણને એમ લાગે ને કે જમાનો ચેન્જ થયો તો આમ કેમ થાય, આમ કેમ થાય. તો સર્ટન થિંગ્સ આર પરમેનન્ટ અને એ રીતે જ રહેવાની છે. પછી તમે કહો કે મારાથી નથી થતું, આઈ વોન્ટ ટુ હેવ અ નાઇટ લાઈફ, આઈ વોન્ટ ટુ એન્જોય ધીસ એન્ડ ધેટ, so that is for individual. That for that ધર્મ will not say okay you want to do that, એક કામ કરો આમ કરીએ. આ તો ગાંડો છે ને, વિશ્વ તો ગાંડો છે. કાલે એમ આવશે કે નથી આવ્યું વચ્ચે કે મોલ શુડ બી ઓપન મિડનાઇટ શોપિંગ, એમાં આવશે કે 12 વાગે ખાઓ, તમે કહો 6 વાગે ખાઓ, તો 12 વાગે ખાઓ કે નહીં, એની ટાઈમ ડે એન્ડ નાઇટ ખાવાનું. તો કોઈ નિયમ જ નથી ને. આજે કોઈ બી ચીજમાં નિયમ હોય છે, આપણા કોન્સ્ટિટ્યુશન છે એમાં બી નિયમ છે. તે કોન્સ્ટિટ્યુશન તો આપણા છદ્મસ્તે બનાવ્યું છે જેનું નોલેજ ઇનકમ્પ્લીટ છે. ફોર એક્ઝામ્પલ આજના સાયન્ટિસ્ટો છે પ્લેનેટરીમાં કે આટલા બધા પ્લાનેટ્સ છે, આ છે, તો એવરી ફ્યુ મંથ્સ યુ વિલ ફાઇન્ડ એક નવો ગ્રહ ફાઇન્ડ આઉટ કર્યો, આમ થયું, એવું આવશે. તો દેટ મીન્સ દે હેવ ઇનકમ્પ્લીટ સાયન્સ. ત્યારે આપણા ભગવાન જે છે એમને તો કમ્પ્લીટ હતું, એમને તો પહેલેથી જ કીધું હતું આટલા સન છે, આટલું આ છે, આ સોલર સિસ્ટમ છે, એટલે ઘણું બધું ચીજ છે વિચ આજે સાયન્સ એમ વિચારે કે વી આર ડેવલપ, પણ દે આર નોટ. આજે કોવિડ આવ્યું તો ખતમ થઈ ગયા બધા. યુ ક્લિયરલી રિયલાઇઝ એક સુનામી આવ્યું તો શું થયું? વી આર નોટ હેવિંગ ધેટ કમ્પ્લીટ. સાયન્સ છે, દે આર ટ્રાઇંગ ધેર બેસ્ટ, બટ ઇટ ઇઝ ઇનકમ્પ્લીટ. ના, ધેર નોલેજ ઇઝ ઇનકમ્પ્લીટ. ધેર ઇનકમ્પ્લીટ. આજે કોવિડ માટે કેટલા બધા રિલેક્સેશન થયા, કેટલા બધા ચેન્જ થયા. 2 મહિને આપશું વેક્સિન, 3 મહિને આપશું ને આમ તો, બીકોઝ દે ડોન્ટ નો ધેમસેલ્ફ. આપણે કોઈને બ્લેમ ન કરી શકીએ, બટ યુ ટુ રિયલાઇઝ દેટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન જે ટીકા જ્ઞાની ભગવાન કેવળ જ્ઞાનમાં જે જોઈને કે છે એ કમ્પ્લીટ છે. એમાં એવો કોઈ ચીજ એ લોકો એવી આજ્ઞા આપે જ નહીં જે આપણે ફોલો ન કરી શકીએ. પણ આપણે કંઈ કરવું ન હોય તો કોઈને કહે કે ભાઈ તમારે તમારી જ્વેલરી આ રીતે સાચવી રાખવી, ને હું નહીં રાખું, તો નહીં રાખું તો ઓકે, નહીં રાખું તો યુ ફેસ ધ કોન્સિક્વન્સ. પણ લોકો એને આપે તો એવી રીતે ને કે જે સાચી સલાહ, કે 50 જણમાંથી 50 જણમાં નહીં ફોલો કરે, પણ 45 ફોલો કરે, 5 જણનું જશે તો જશે, બટ યુ ટુ ફોલો વોટ ઇઝ, જે જરૂર છે એ તો કરવાનું જ છે એમ. Okay, great. So, okay, good, Rajoma. Thank you, મહારાજ સાહેબની ગોચરી બાબત આપણને આટલું બધું કહેવા માટે, જ્ઞાન આપવા માટે. આઈ થિંક તમે વચ્ચે મેન્શન કરેલું, જે આપણે રેકોર્ડ નહોતું કર્યું, કે કોઈને વધારે સમજવું હોય તો એક પિન નિયુક્તિ કરીને બુક છે, એની કોઈ સમરાઇઝ્ડ બુક લેવાય. પિન નિયુક્તિ ઇઝ વેરી લોંગ, બટ યુ કેન ટેક અ સમરાઇઝ્ડ બુક. આઈ હેવ, મારી પાસે એક શોર્ટમાં મેસેજ છે જેમાં આપણે ગોચરી બાબતમાં એક પેજમાં એટલે ઘણી ઇન્ફોર્મેશન આપેલી છે કે શું કેવી રીતે વોરાવવી. ઇફ યુ વોન્ટ યુ કેન ઇન્ક્લુડ ઇટ. આઈ કેન સેન્ડ યુ બાય વોટ્સઅપ. So you send me on WhatsApp. I'll put the link in. I'll upload on my blog and put link in the YouTube video description. એટલે શું થાય કે લોકોને આમ શોર્ટમાં ઘણું ખ્યાલ આવે.
And anyone, if you all have questions, you all please put it in the video. If we have a lot of questions, then we can do another call with Raju Amma and we can get more depth, deeper understanding on